हेलो बार्को, गुड मॉर्निंग, नमस्ते, केम छो તમે બધા? આઈ હોપ કે તમે બધા એકદમ સ્વસ્થ હશો અને રેગ્યુલર લેશન પણ તમારી નોટબુકમાં તમે ઘરે કરતા જ હશો, એ પણ ખૂબ જ સુંદર રીતે, બરોબર? તો અત્યાર સુધી આપણે ક થી કરી અને અ સુધી, એટલે કે લાસ્ટ શબ્દ સુધી જે બારાક્ષરી લીધી છે એ બધા હાફ હાફ કરીને લીધી છે, બરોબર? એટલે પહેલે ક થી ડ સુધી લીધી, પછી ડ થી કરીને આગળ લીધી, એવી રીતે, બરોબર? તો હવે આજે આપણે આખી બારાક્ષરી ક થી કરી અને અ સુધીની જે છે એ આખી બારાક્ષરી આજે આપણે લેવાના છીએ, બરોબર ને? એટલે આપણે જે હાફ હાફ કરીને બારાક્ષરી કરતા હતા એ તો તમારી એકદમ પાકી જ થઈ ગઈ છે, બરોબર? તો આજે હવે આપણે પહેલેથી કરી અને છેલ્લે સુધી આખી બારાક્ષરી લઈ લઈ તો તમને ખબર પડી જાય ને કે બારાક્ષરી આખી કેમ લખાય, બરોબર? તમને ખ્યાલ હોય તો આપણે આના આગલા વિડીયોમાં સ થી કરી અને અ સુધીના છેલ્લા જે મૂળાક્ષરો આવે છે બારાક્ષરીના એ પણ કરી લીધા હતા, બરોબર ને? તો આ તમે બધા તમારી નોટબુકમાં કરી લીધું છે ને? વેરી ગુડ. તો આજે આપણે જે પહેલે આપણે ક થી શીખ્યા હતા એ ક થી કરી અને છેલ્લો મૂળાક્ષર અ સુધી આજે આપણે આખી બારાક્ષરી કરીએ છીએ. ઓકે, ચલો આપણે સ્ટાર્ટ કરીએ. ક થી અ બારાક્ષરી પૂરી કરો. ઓકે, તો સૌ પ્રથમ આવે છે ક. હવે આપણે એવી રીતે નહીં બોલીએ કે ક કલમનો ક, ખ ખારેકનો ખ, ગ ગણપતિનો ક, એવી રીતે આપણે નહીં બોલીએ. મેં તમને પહેલે જ શીખવાડી દીધું છે કે આપણે ડાયરેક્ટ હવે મૂળાક્ષર જ બોલવાનું છે. ઓકે, તો ક, ત્યાર પછી ખ, ત્યારબાદ ગ, ત્યાર પછી ગ, ચ, છ, જ, ઝ, ટ, ઠ, ડ, ડ, ણ. બાળકો, આ અત્યારે જેવી રીતે હું પેન્સિલ રાખીને બોલતી જાઉં છું એવી રીતે તમને પણ સાથે સાથે તમારી નોટબુકમાં લખવાનું રહેશે. ઓકે, કેમ કે હું બોલતી આવું અને તમે લખતા આવો ને તો બારાક્ષરી એકદમ સરસ રીતે તમારી પાકી થઈ જશે. ઓકે, ત્યાર પછી ણ પછી આવે છે ત, ત્યાર પછી થ, ત્યારબાદ દ, ત્યાર પછી ધ, ન, પ, ફ, બ, ભ, મ, ય, ર, લ, વ, શ, શ, સ, હ, ળ, ક્ષ, જ્ઞ અને અ, બરોબર? આપણે ક થી કરી અને અ સુધીની આખી બારાક્ષરી કરી લીધી. હવે તમને પણ આ જે બારાક્ષરી છે ક થી કરીને અ સુધી જે મેં અત્યારે કરાવી એ તમને તમારી નોટબુકમાં બે વાર લખવાની હશે. ઓકે, બે વાર એટલે લખવાની હશે કે તમારી જેટલી વધારે વાર લખવાની પ્રેક્ટિસ થશે ને એટલું તમને વધારે યાદ રહી જશે. ઓકે, તો આ ક થી કરી અને અ સુધીની બારાક્ષરી નોટબુકમાં બે વાર લખવાની રહેશે. ઓકે સ્ટુડન્ટ, થેન્ક યુ.